મોડાસા તાલુકામાં આવેલ સુપ્રસિદ્ધ યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિરના પરિસરમાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો આ વર્ષે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત તારીખ 6 ઓગસ્ટ અને સોમવારથી થઈ હતી અને તેની પૂર્ણાહુતિ પણ આજે 5મા સોમવારે થશે. આ ઉપરાંત આ વર્ષે શ્રાવણ માસમાં 4ની જગ્યાએ 5 સોમવાર છે, જે પણ પૂજાપાઠ અને ભક્તિ માટે સર્વોત્તમ ગણાય છે. 5 સોમવારથી આ સાથે શિવભક્તોને ભક્તિ કરવા માટે આજે એક વધુ સમય મળ્યો છે. શ્રાવણ માસ દરમિયાન ભાવનગર જિલ્લાના તળાજા તાલુકામાં આવેલા પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ મહાદેવ મંદિર ખાતે આખો શ્રાવણ માસ દરમિયાન શ્રદ્ધાળુઓ ભગવાન ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય અને તેમાં પણ સોમવાર છે અને ભાદરવી અમાસ પણ છે, જેને લઈને આજે સવારથી જ મોટા ગોપનાથ મહાદેવ મંદિરે દર્શન જવા માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તળાજાથી ગોપનાથ સુધી ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તળાજા તાબેના ડાઠા પોલીસ દ્વારા અહીં લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. ગોપનાથ દાદાના સાનિધ્યમાં પણ શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. હજારો લોકોએ દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી. મૂળ ગામ ઝાંઝવેર, હાલ ભાવનગર. હું છેલ્લા 5 વર્ષથી અહીંયા ગોપનાથના બ્રહ્મચારી જગ્યાના પ્રમુખ તરીકે સેવા આપું છું. અહીંયા દરેક યાત્રિક ધર્મ પ્રેમી ભાઈઓ આવે છે ત્યાં સાંજ સવાર અમારા અન્નક્ષેત્ર ચાલુ છે, ગૌશાળા ચાલુ છે, અમારા વડવાના જગદીશજી વાદાની પ્રતિમા પણ છે અને અહીંયા આ ગોપનાથ દાદા યાત્રાળુનો જે મનોકામના છે એ પૂરી કરે છે. ગોપનાથ દાદા બહુ જૂનું મંદિર છે અને પવિત્ર ધામ છે.